કે દ્રઢ નિષ્ઠા હોય તો બંધુ ભગવાન આપણને જે વચન કહે તેની બાપા કે જીવમાંથી હા પડે કે ભગવાનના વચનમાં વર્તે એ બંધુ પછી અમે હોઈએ કે તમે હો તો બાપા કે બધા સાણા સંત નિષ્કુળાન સ્વામી કહે છે કે જે ભગવાનના વચનમાં વર્તે છે તે જ બંધુઓ સાણા સંત છે કે છે. શાસ્ત્રોમાં પણ એ જ વાત સમજાવી છે કે ઉત્તમ મોક્ષ કેને બંધવો માન્યો છે કે ભગવાનની મરજી જોઈને ચાલવું એ જ બંધુ ઉત્તમ મોક્ષ છે કે છે. ક્યારે પણ ભગવાન પાસે અને મોટા પાસે પોતાનું ધાર્યું કરવાનો બાપાગી સંકલ્પ રાખવો નહીં. આપણા જીવન પ્રાણ સ્વામી બાપા પણ એમની વાતોમાં આપણને વાત સમજાવે છે કે દ્રઢ નિષ્ઠા હોય તો બંધુ ભગવાન આપણને જે વચન કહે તેની બાપા કે જીવમાંથી હા પડે અને ભગવાન કહે તેમાં બધું વિચાર કરવાનો હોય જ નહીં. એટલા જ માટે આપણા ઈષ્ટ ઉપાસદેવ શ્રી સ્વામિનારાયણ ભગવાન જ્યારે બંધુ ગઢપુર મધ્ય બિરાજમાન હતા, શ્રી સ્વામિનારાયણ ભગવાનની પાસે સંતો હરિભક્તોની સભા ભરાઈને બેઠી હતી ત્યારે શ્રી સ્વામિનારાયણ ભગવાન કહે છે કે જેને પરમેશ્વરના વચનની ખટક રહે અને નાનું મોટું વચન લોપી શકે નહીં અને આવી રીતે જેનો સ્વભાવ હોય તેને તો ગમે તેવો આપતકાળ આવી પડે તોય પણ એ ધર્મ થકી પડે નહીં અને આખડે પણ નહીં. માટે જેને વચનમાં દ્રઢતા છે તેનો જ ધર્મ રહે છે અને તેનો જ મહારાજ કે સત્સંગ દ્રઢ રહે છે. આપના જીવન પ્રાણ બાપાશ્રી પણ એમની વાતોમાં બધું આ જ વાત સમજાવે છે કે મોટાને વિશે મન કર્મ વચને જોડાવું બાપા કે તેની વ્યક્તિ જે મોટાનું વચન લેશ માત્ર લોપવું નહીં અને મોટાની ઈચ્છા પ્રમાણે બધું જીવનમાં સુખ દુઃખ આવે તો પણ બાપા કે તેમાં રાજી રહેવું. જે સાચા દિલથી ભગવાનના વચનને બંધવું પાડવા તત્પર બને છે તેના ઉપર બંધુ એ ભગવાન અને મોટા બંધુ ખૂબ પ્રસન્ન થાય છે. બાપા કહે છે આ કોણ કરી શકે? જે ભક્તને બંધવું ભગવાનનું બળ હોય અને ભગવાનના વચન પ્રમાણે વર્તવાનું બાપા કે સુરાતન હોય એટલે બંધુ બધા જ ભગવાનના વચન પ્રમાણે વર્તવા બંધુઓ તૈયાર થઈ જાય છે. આપના ગુરુદેવ જીવનપ્રાણ સ્વામી બાપા બંધુ આપણને આ જ વાતનું અનુસંધાન રખાવતા કહે છે કે આપણે કોઈ પણ ક્રિયા કરી તો બાપા કે ભગવાનનું બળ રાખીને કરજો. ક્યારેય પણ બાપા કે આપનું બળ એમાં આવી જાય નહીં. ગુરુદેવ જીવનપ્રાણ સ્વામી બાપા કહે છે કે નિષ્કુળાન સ્વામી પણ વચન વિધિમાં બંધુઓ કોણ સાણા સંત કહેવાય કે ભગવાનના વચનમાં વર્તે એ બંધુ પછી અમે હોઈએ કે તમે હો તો બાપા કે બધા સાણા સંત છે કે છે. એટલા જ માટે નિષ્કુળાન સ્વામી વચન વિધિમાં કહે છે કે વચનમાં વર્તે સંત સાણાજી દેહ ગેહ સુખવા જેના લોભાણાજી મન કર્મ વચને હરિ બોલે બંધાણાજી એવા જનતે મોટા ગણાણાજી મોટા ગણાના તેવા નવું કર્યું
ગમતું જેને ગોવિંદ તણું તે વિના મોટપ નવ મળે ફરી ફરી શું કહીએ ઘણું. નિષ્કુળાનંદ સ્વામી કહે છે કે જે ભગવાનના વચનમાં વર્તે છે તે જ બંધુઓ સાણા સંત છે કે છે. માત્ર ભગવાન લુગડા પહેરવાથી બાપા કે સંત બની જતા બનાતું નથી અને સંત બાપા કે ગણાતા પણ નથી. જે ભગવાન બાપા સ્વામી બાપાના ગમતામાં વર્તે એ ભલે બાપા કે ગ્રસ્ત હોય તો પણ બાપા કે એ સાણા સમજુ સંત છે કે છે કે ક્યારે પણ પોતાના દેહ ગે કે ઘરના સુખમાં બંધુઓ ક્યારે પણ બંધાતા નથી અને લોભાતા પણ નથી. એ તો મન કર્મ વચને ભગવાનના બોલે બંધુઓ બંધાયેલા છે કે બસ મને તો મારા પ્રભુ કયા સ્વામિનારાયણ ભગવાન બાપા સ્વામી બાપા જે પ્રમાણે કહે તે પ્રમાણે જ મારે કરવું છે. આવું જેમને બંધુઓ તાણ રહે. ઓહો, આ શ્રી સ્વામિનારાયણ ગાદીએ બંધુઓ આ તમામ સંત મહાનુભાવોને તેમજ આ તમામ શ્રી સ્વામિનારાયણ ગાદી પરિવારના બાળકોને બધું આ જ તાન છે કે ભગવાન બાપા સ્વામી બાપા આપણને જેમ રાખે તેમ એ ખુશીથી આપણે રાજી રહેવું છે. એટલા જ માટે સંતો ભક્તો ગાય છે ને કહે છે તમે રાખો તેમ રહેવાય રે, તમે કહો તેમ થઈ જાય. તમે રાખો તેમ રહેવાય રે, તમે કહો તેમ થઈ જાય. હા ના કરો ને તમચી દે રાહ જવાય. હા ના કરું ને તમચી દે રાહ જવાય રે. તમે રાખો તેમ રહેવાય રે, તમે કહો તેમ થઈ જાય. ઓ પ્રભુજી છે જલાવો, ખૂબ ખૂબ કરી પ્યાર રે, હેજી ખૂબ ખૂબ કરી પ્યાર. પૂજન અર્ચન ને સેવાનો, પૂજન અર્ચન ને સેવાનો, દ્રૌપદી શૃંગાર રે. તમે રાખો તેમ રહેવાય, તમે રાખો તેમ રહેવાય રે, તમે કહો તેમ થઈ જાય. ભગવાન રાખે તેમ રહેવું અને દેખાડે તે જોવું અને કહે તે પ્રમાણે કરવું. બાપા કે કોણ કરી શકે? આ પણ સર્વને બંધુ આપણા ગુરુદેવ જીવન પ્રાણ સ્વામી બાપાએ બંધુ સુબુદ્ધિ આપી છે કે આ પ્રમાણે બાપા કે જાણપણું રહે તો આપણે બંધુ આપણા જીવનમાં સુબુદ્ધિ રાખી કહેવાય. અને આ પ્રમાણે બાપા કે સુબુદ્ધિ રાખી તો બંધુ આપણા હૃદયમાં આ ભક્તિનો ભાવ બંધુ આ જે જગાડ્યો છે એ બધી બલિહારી છે આપણા ગુરુદેવ જીવન પ્રાણ સ્વામી બાપાની. આ પણ સર્વને બંધુઓ પોતાના જાણી અઢળક બંધુઓ રાજી થઈને બંધુ આપને સર્વને બંધુ આ શ્રી સ્વામિનારાયણ ગાદી બંધુ પ્રેમના ધાગે બંધુ આપણ સર્વને જોડી દીધા છે. એટલા જ માટે કહીએ છીએ કે બાપા એવું કર્યું છે વિમલ હૃદયમાં ભક્તિનો ભાવ જાગે, પોતાના બાળ જાણ અઢળક ઢળિયા જોડિયા પ્રેમ ધાગે. આજે ભક્તો તમારા ફરી ફરી ફરીને એ જ આશીષ માગે. દેજો શક્તિ અમોને અવિચળ સુમતિ દેહના દોષ ભાગે.